Hello students. Students, in the last lecture we discussed આપણે જોયું કે લિનાર્ડનો પ્રયોગ આપાત પ્રકાશની આપણે ચાર એના પરિણામ જોયા કે પહેલું પરિણામ હતું કે ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે ચાર પરિણામ આપણે જોયા. તો માંથી પહેલું પરિણામ હતું કે ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે શેની જરૂર પડે? તો કે ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે થ્રેશોલ્ડ આવૃત્તિની જરૂર પડે. બરાબર, ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે શેની જરૂર પડે? થ્રેશોલ્ડ આવૃત્તિની જરૂર પડે. ઉત્સર્જન કોની સાથે રિલેટેડ નથી? તીવ્રતા સાથે. બરાબર, તીવ્રતા અને ઉત્સર્જનને કંઈ લાગે વળગે નહીં. પછી બીજું હતું કે અગર ઉત્સર્જન થયા બાદ આપાત પ્રકાશની તીવ્રતા વધારતા ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યામાં પણ વધારો થાય છે. ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યામાં વધારો થાય છે. આપાત પ્રકાશની તીવ્રતા વધારતા ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યામાં વધારો થાય. ત્રીજો મુદ્દો, આપાત પ્રકાશની આવૃત્તિ વધારતા આપાત પ્રકાશને તમે શું વધારો? આવૃત્તિ વધારો. તો શું થાય? તો કે આપાત પ્રકાશની આવૃત્તિ વધારતા ફોટો ઇલેક્ટ્રોનની ઉર્જામાં એટલે કે વેગમાં વધારો થાય. ફોટો ઇલેક્ટ્રોનની કેમાં વધારો થશે? આપાત પ્રકાશની આવૃત્તિ વધારતા ફોટો ઇલેક્ટ્રોનની ઉર્જામાં વધારો થાય. અને ચોથો, આ પ્રક્રિયા કેવી હોય? તાત્ક્ષણિક 10⁻⁸ સેકન્ડમાં જ ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય. કેટલા સેકન્ડમાં? તો કે 10⁻⁸ સેકન્ડમાં. બરાબર, તો આ ચાર આપણે એના પરિણામો જોયા હતા. હવે આપણે એક ગ્રાફ જોવાનો છે, જે છે સ્ટોપિંગ પોટેન્શિયલ વિરુદ્ધ આવૃત્તિનો. બરાબર, કોનો આલેખ જોવો છે આપણે? સ્ટોપિંગ પોટેન્શિયલ V0 વિરુદ્ધ આપાત પ્રકાશની આવૃત્તિ. કોનો આલેખ દોરવાનો છે આપણે? તો કે સ્ટોપિંગ પોટેન્શિયલ V0 વિરુદ્ધ આવૃત્તિ. હવે તમને યાદ હશે આપણે શું જોયું હતું કે આ કેથોડ હતું. કેથોડમાંથી કેથોડ ઉપર જ્યારે પ્રકાશ આપાત કર્યા હતા ત્યારે શેનું ઉત્સર્જન થયું હતું? ઇલેક્ટ્રોનનું. હવે પછી આપણે એનોડનું સ્થિતિમાન કેવું રાખ્યું હતું? પહેલાં ધન પછી ઋણ. તો એનોડનું સ્થિતિમાન ઋણ રાખતા તો શું થાય? અપાકર્ષણ બળના કારણે એનોડ સુધી આવતા ઇલેક્ટ્રોનની સંખ્યામાં શું થતો હતો? ઘટાડો. તો એનો મતલબ એવું થયું કે અગર તમે સ્ટોપિંગ પોટેન્શિયલ વધારતા હોય, આપણે સ્ટોપિંગ પોટેન્શિયલ V0 ઋણ સ્થિતિમાન તમે વધારતા હોય
હવે જો તમારે ઇલેક્ટ્રોનને અહીંયા સુધી પહોંચાડવા હોય તો તમારે ઇલેક્ટ્રોનની ઉર્જા વધારવી પડે. કેમ? બાકી તો અપાકર્ષણ બળ થાય એટલે ઇલેક્ટ્રોન પહોંચી જ ન શકે. તો માની લો કે હું ઋણ સ્થિતિમાન વધારતો જાઉં છું અને મારે જો આ ઇલેક્ટ્રોનને અહીં પહોંચાડવા હોય તો મારે એ ઇલેક્ટ્રોનની ઉર્જા વધારવી પડે. અને તમને ખબર છે ઉર્જા ક્યારે વધે? જ્યારે તમે આપાત પ્રકાશની આવૃત્તિ વધારો. એનો મતલબ જો તમે અગર તમે એનોડને કલેક્ટર એ કહેવાય, જો તમે એનોડનું ઋણ સ્થિતિમાન વધારતા જઈએ તો ઇલેક્ટ્રોનનું જે અપાકર્ષણ બળ છે એ સતત વધતું જશે. તો અપાકર્ષણ બળ સતત વધતું જાય તો હવે ઇલેક્ટ્રોનને પહોંચાડવા હોય તમારે હજી પણ એનોડ સુધી તો તમારે ઉર્જા વધારવી પડે. અને ઉર્જા ક્યારે વધે? તો કે જ્યારે તમે આપાત પ્રકાશની આવૃત્તિ વધારો. તો આપણે એમ કહી શકાય કે આ જે આપણે આલેખ દોરીએ V0 એટલે કે સ્ટોપિંગ પોટેન્શિયલ વિરુદ્ધ આવૃત્તિનો જે આલેખ છે, V0 વિરુદ્ધ આવૃત્તિનો જે આલેખ છે એ તમને સીધી રેખા મળશે. આ આલેખમાં તમને સીધી રેખા મળે એવું કહી શકાય. બરાબર? શું મળશે તમને આલેખમાં? સીધી રેખા. કેમ? એમ કે બંને શું છે? જુઓ, બંને એકબીજાના સમપ્રમાણમાં છે. સ્ટોપિંગ પોટેન્શિયલ વધે તો અહીંયા તમારે આવૃત્તિ વધારવી પડે. સમપ્રમાણમાં છે એટલે આલેખ સીધી રેખામાં આવ્યો. તમને એમ થશે કે તો આપણે અહીંયાથી આલેખ શું કામ નથી સ્ટાર્ટ કર્યો? કેમ અહીંથી ચાલુ કર્યો? તો કે ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન ક્યારે થાય? જ્યારે કેટલી આવૃત્તિ હોય? થ્રેશોલ્ડ આવૃત્તિ હોય પછી જ ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન શરૂ થાય. એટલે આ આલેખ ક્યાંથી શરૂ થશે? કઈ આવૃત્તિથી શરૂ થાય? તો કે થ્રેશોલ્ડ આવૃત્તિથી શરૂ થાય. બરાબર? ચલો, તો હવે પછી તો આપણે એમ કીધું કે V0 વધે તો તમારે શું વધારવું પડે? આવૃત્તિ. ચલો, તો અહીંનો આલેખ છે. હજી આપણે બીજા આલેખ જોઈશું, પણ એ પહેલાં આપણે આઇન્સ્ટાઈનની સમજૂતી જોઈ લઈએ, પછી પાછા બીજા આલેખ જોઈએ. 4 આલેખ આવશે આમાં મેન. ચલો, હવે તો શું છે આઇન્સ્ટાઈનની સમજૂતી સ્ટુડન્ટ્સ? આજે અગત્યનું. હવે તો કે ધારો કે આપણે જે ધાતુ પર પ્રકાશ આપાત થાય છે, ધારો કે એ ધાતુનું વર્ક ફંક્શન કેટલું છે? 5. કેટલું છે ધાતુનું વર્ક ફંક્શન? તો કે ધાતુનું વર્ક ફંક્શન છે 5. બરાબર? 5 એટલે કે ધાતુનું વર્ક ફંક્શન. અને એનું સૂત્ર આવે 5 બરાબર h/0. ઘણા આને આમે લખે hf0. શું છે ν0? આ ν0 છે થ્રેશોલ્ડ આવૃત્તિ. ધાતુનું વર્ક ફંક્શન એટલે આપણે એમાં કહી શકાય કે જરૂરી ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે અથવા ધાતુમાંથી ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે જરૂરી એવી ઉર્જા, જરૂરી એવી લઘુત્તમ ઉર્જા, એને શું કહેવાય? ધાતુનું વર્ક ફંક્શન. ચલો, પછી હવે ધારો કે આપાત પ્રકાશની ઉર્જા છે hν. કેટલી છે આપાત પ્રકાશની ઉર્જા? hν. તો આઇન્સ્ટાઈન મુજબ ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે
ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે જે આપાત પ્રકાશની જે ઉર્જા છે એટલે કે h ન્યુ, આપાત પ્રકાશની જે ઉર્જા એટલે કે h ન્યુ એ કાં તો વર્ક ફંક્શન જેટલી યા તો વર્ક ફંક્શન કરતાં વધારે હોવી જોઈએ. એના મતલબ જો ધાતુનું વર્ક ફંક્શન 10 ઇલેક્ટ્રોન વોલ્ટ હોય, ધાતુનું વર્ક ફંક્શન 10 ઇલેક્ટ્રોન વોલ્ટ હોય તો આપાત પ્રકાશની ઉર્જા કેટલી હોવી જોઈએ? કાં તો 10 ઇલેક્ટ્રોન વોલ્ટ હોવી જોઈએ યા તો એના કરતાં વધારે 11, 12 એવી હોવી જોઈએ. બરાબર. અગર આપાત પ્રકાશની ઉદાહરણ છે કે અગર આપાત પ્રકાશની ઉર્જા અગર ધાતુનું વર્ક ફંક્શન 10 ઇલેક્ટ્રોન વોલ્ટ હોય એટલે કે 10 ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે કે વર્ક ફંક્શન એટલે શું થાય તો કે ધાતુમાંથી ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે જરૂરી એવી લઘુત્તમ ઉર્જા. તો આ તમારી જરૂરી એવી લઘુત્તમ ઉર્જા છે. આટલી ઉર્જા હશે તો જ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે. તો એનો મતલબ આપણી આપાત પ્રકાશની જે ઉર્જા છે એ કાં તો એના જેટલી જ, વર્ક ફંક્શન જેટલી જ યા તો એના કરતાં વધારે હોવી જોઈએ. ચલો, તો ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન ક્યારે થશે? જ્યારે આપાત પ્રકાશની ઉર્જા h ન્યુ એ કાં તો વર્ક ફંક્શન જેટલી યા તો એના કરતાં વધારે હોય. હવે તમે આ ફાઈની જગ્યાએ આપણે આમ લખી શકાય. બરાબર. ચલો, h કેન્સલ. શું આવ્યું? તો ન્યુ બરાબર ન્યુ ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ ન્યુ 0. મતલબ આ તો આપણે ખબર જ છે આપાત પ્રકાશની આવૃત્તિ કોના કરતાં વધારે હોવી જોઈએ? થ્રેશોલ્ડ આવૃત્તિ કરતાં વધારે યા તો એના જેટલી હોવી જોઈએ. પણ આપણે આને તરંગ લંબાઈના પદમાં લખીએ. હવે તમને ખબર છે ન્યુ એટલે c/λ. શું થાય? આવૃત્તિ. ન્યુ એટલે c/λ. c એટલે પ્રકાશનો વેગ અને લેમ્બડા એટલે તરંગ લંબાઈ. આ લેમ્બડા 0 ને કહેશું આપણે થ્રેશોલ્ડ તરંગ લંબાઈ. લેમ્બડા 0 શું છે અહીંયા? લેમ્બડા 0 છે થ્રેશોલ્ડ તરંગ લંબાઈ. તો હવે તમે આનું વ્યસ્ત કરી દો સ્ટુડન્ટ્સ. cc કેન્સલ થઈ જાય તો 1/λ 0. તો અગર વ્યસ્ત તમે કરી દેશો તો લેમ્બડા વ્યસ્ત કરો એટલે અસમતા બદલાઈ જાય. બરાબર ને? જો 1/2 ગ્રેટર દેન 1/3 આ સાચું છે. 1/2 એટલે 0.5 અને 1/3 એટલે 0.3. પણ તમે ઉલટું કરી દો તો કોણ મોટું થઈ જાય? 3. બરાબર. એટલે વ્યસ્ત કરો એટલે આ જે ગ્રેટર દેન છે અસમતા એને શું થઈ જાય? લેસ દેન. તો આનો મતલબ શું થયો કે ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે ઊંધું થઈ જાય. તરંગ લંબાઈમાં કોણ વધારે હોવું જોઈએ? થ્રેશોલ્ડ તરંગ લંબાઈ વધારે હોવી જોઈએ. બરાબર. તો ક્યારે ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે તરંગ લંબાઈમાં ઊંધું, આવૃત્તિમાં ઊંધું. શું યાદ રાખવાનું? બંનેમાંથી એક યાદ રાખી લો સ્ટુડન્ટ્સ કે આવૃત્તિ જે છે એ શું વધારે હોવી જોઈએ? યા તો થ્રેશોલ્ડ આવૃત્તિ જેટલી યા તો એના કરતાં વધારે હોવી જોઈએ. પછી તરંગ લંબાઈનું પૂછે તો c/λ. તો તરંગ લંબાઈમાં વ્યસ્ત આવશે. તરંગ લંબાઈમાં કોણ વધારે હોવું જોઈએ? થ્રેશોલ્ડ તરંગ લંબાઈ વધારે હોવી જોઈએ. હવે આમાંથી બે કેસ લઈએ સ્ટુડન્ટ્સ. આપણે કીધું કે ભાઈ ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે શું હોવું જોઈએ? h ન્યુ આપાત પ્રકાશની જે ઉર્જા છે h ન્યુ એ કોના કરતાં વધારે હોવી જોઈએ? વર્ક ફંક્શન કરતાં. જો આપાત પ્રકાશની ઉર્જાનું સૂત્ર h ન્યુ, વર્ક ફંક્શનનું સૂત્ર જ. પણ આમાં જે ન્યુ આવે છે, આમાં જે આવૃત્તિ આવે છે, ન્યુ એટલે આવૃત્તિ, એ આપાત પ્રકાશની આવૃત્તિ છે. આમાં જે વર્ક ફંક્શનમાં જે આવૃત્તિ આવે એ થ્રેશોલ્ડ આવૃત્તિ છે. બરાબર. આ જે આવૃત્તિ છે એ આપાત પ્રકાશની ઉર્જા એટલે આપાત પ્રકાશની આવૃત્તિ. વર્ક ફંક્શનમાં જે આવૃત્તિ આવે છે એ થ્રેશોલ્ડ આવૃત્તિ આવે. તો તમે અગર આવૃત્તિનું સૂત્ર તમને ખબર હોય c/λ
તો તમે અહીંયા થ્રેશોલ્ડ આવૃત્તિ લખો તો અહીંયા તમારે શું લખવાનું? થ્રેશોલ્ડ તરંગ લંબાઈ. હવે આપણે આમાંથી બે કેસ લેશું સ્ટુડન્ટ્સ કે અગર આપણી ઉર્જા જે છે એ વર્ક ફંક્શન જેટલી હોય તો શું થાય, અને તમારી જે ઉર્જા છે એ વર્ક ફંક્શન કરતાં વધારે હોય તો શું થાય. બરાબર. h ન્યુ ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ 5 એનો મતલબ કે જે આપાત પ્રકાશની જે ઉર્જા છે, આપાત પ્રકાશની જે ઉર્જા છે એ વર્ક ફંક્શન, આપણે કીધું કે ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે શું જોઈએ, તો કે આપાત પ્રકાશની જે ઉર્જા છે યા તો વર્ક ફંક્શન જેટલી યા તો વર્ક ફંક્શન કરતાં વધારે. ચાલો બરાબર. તો હવે જોઈએ અહીંયાથી બે કેસ, બે ફાટ પડી જશે અહીંયાથી. તો કે અગર આપણી જે ઉર્જા છે એ વર્ક ફંક્શન જેટલી હોય તો શું થાય, અગર આપણી આપાત પ્રકાશની ઉર્જા વર્ક ફંક્શન કરતાં વધારે હોય તો શું થાય. ચલો હવે આપણે હમણાં એક ઉદાહરણ જોયું હતું કે ધારો કે વર્ક ફંક્શન એ શું છે, 10 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. કેટલું છે વર્ક ફંક્શન? 10 ઇલેક્ટ્રોન વોલ્ટ. આપાત પ્રકાશની ઉર્જા કેટલી છે? 10 ઇલેક્ટ્રોન વોલ્ટ. બે સરખા છે. આપાત પ્રકાશની ઉર્જા પણ 10 ઇલેક્ટ્રોન વોલ્ટ, વર્ક ફંક્શન એ 10 ઇલેક્ટ્રોન વોલ્ટ. બે 10-10 જ છે. આપાત પ્રકાશની ઉર્જા 10, વર્ક ફંક્શન એ 10. તો શું થશે? તો કે તો ખાલી શું થાય, ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય. કેમ કે તમે 10 ઇલેક્ટ્રોન વોલ્ટ આપો છો, આપાત પ્રકાશની ઉર્જા, વર્ક ફંક્શન એ કેટલું છે 10, તો એ બધી ઉર્જા વપરાઈ જશે. તો ખાલી શું થાય, ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે. તો ફક્ત ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે. ખાલી શું થશે? ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન. પણ એ જે ઇલેક્ટ્રોન છે એની કંઈ ગતિ ઉર્જા હશે નહીં. ફોટો ઇલેક્ટ્રોનની ઉત્સર્જયા બાદ કંઈ એની ગતિ ઉર્જા હશે નહીં. શું કામ? તમે કેટલી ઉર્જા આપો છો? 10 ઇલેક્ટ્રોન વોલ્ટ. જે કોના જેટલી છે? એક્ઝેક્ટ વર્ક ફંક્શન જેટલી. તો તમે જે ઉર્જા આપો છો એ તો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે વપરાઈ ગઈ બધી. તો ઉત્સર્જયા બાદ ઇલેક્ટ્રોનને કંઈ ઉર્જા મળે નહીં. તો ફોટો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા કેટલી હશે? 0. તો આપણે એમ લખી શકીએ કે ફોટો ઇલેક્ટ્રોનની આ જે ગતિ ઉર્જા છે એ લઘુત્તમ હશે. 0 છે એટલે મહત્તમ ગોતીએ આપણે. ફોટો ઇલેક્ટ્રોનની લઘુત્તમ ગતિ ઉર્જા એટલે કે મિનિમમ શું આવી? 0. બરાબર. તો આ કિસ્સામાં શું થશે? ખાલી ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન. દાખલા તરીકે કોઈ સ્ટુડન્ટ છે ને એક્ઝેક્ટ 33% આવ્યા. જરૂરી કેટલાની હતી? 33%. આવ્યા પણ કેટલા? 33%. તો શું થાય એનું? ખાલી 12 સાયન્સમાંથી ઉત્સર્જન થાય, પછી એડમિશન મળે નહીં. એવી જ રીતના આમાં પણ શું થયું? ફોટો ઇલેક્ટ્રોનનું ખાલી ઉત્સર્જન થયું. ઉત્સર્જન થયા બાદ એને કોઈ ઉર્જા મળતી નથી. પણ માની લ્યો કે હવે આમાં શું છે, આપાત પ્રકાશની જે ઉર્જા છે કેટલી? h ન્યુ એ વર્ક ફંક્શન કરતાં વધારે છે. એનો મતલબ બીજો કેસ, હવે સપોઝ જરૂરી હતી
આપાત પ્રકાશની વર્ક ફંક્શન કેટલું હતું? 10 ઇલેક્ટ્રોન વોલ્ટ. વર્ક ફંક્શન 10 ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે કે ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે જરૂરી ઉર્જા કેટલી છે? 10. પણ તમે જે ઉર્જા આપો છો આપાત પ્રકાશની એ કેટલી છે? 12. વધારે છે. તો થશે શું સ્ટુડન્ટ્સ? તમે કહેશો કે સર 12 ઇલેક્ટ્રોન વોલ્ટ તમે જે આપો છો એમાંથી કેટલી વપરાઈ જશે? 10 ઇલેક્ટ્રોન વોલ્ટ વપરાઈ જશે. ક્યાં જશે 10 ઇલેક્ટ્રોન વોલ્ટ? ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જનમાં. શું કામ? કેમ કે વર્ક ફંક્શન કેટલું છે? 10. તો હજી 2 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા વધે છે. આ 2 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા કોને મળી જશે? ફોટો ઇલેક્ટ્રોનને મળી જાય. એનો મતલબ ઉત્સર્જન થયા બાદ પણ એ એકદમ ગતિ ઉર્જામાં આવશે. ગતિ એની ચાલુ રહેશે ઉત્સર્જન થયા બાદ. બરાબર. જેને એની કહેવાય એને કહેવાય ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા. બરાબર. તો અગર h ન્યુ ગ્રેટર દેન 5 હશે, તમારી આપાત પ્રકાશની ઉર્જા અગર વર્ક ફંક્શન કરતાં વધારે હશે તો શું થશે? તો ફોટો ઇલેક્ટ્રોનનું મહત્તમ ગતિ ઉર્જા સાથે ઉત્સર્જન થશે. ફોટો ઇલેક્ટ્રોનનું મહત્તમ ગતિ ઉર્જા સાથે ઉત્સર્જન થશે. અને કેટલી હશે મહત્તમ ગતિ ઉર્જા? તો કે આની જેમ 12 ઇલેક્ટ્રોન વોલ્ટ જે શું હતું? આપાત પ્રકાશની ઉર્જા. તો આપાત પ્રકાશની ઉર્જા 12 ઇલેક્ટ્રોન વોલ્ટમાંથી 12 ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે કે h ન્યુમાંથી, અહીંયા ઉદાહરણ તરીકે કેટલી છે આપાત પ્રકાશની ઉર્જા? h ન્યુ. એમાંથી વર્ક ફંક્શન જેટલી ઉર્જા વપરાઈ જાય અને જે બાકીની વધે એને કહેવાય ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા. એને શું કહેવાય? ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા. બરાબર. તો h ન્યુ તમારી આપાત પ્રકાશની ઉર્જા હતી, એમાંથી વર્ક ફંક્શન જેટલી ઉર્જા વપરાઈ જાય, બાકીની જે વધે એને કહેવાય ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા. હવે કે મેક્સ એની જગ્યાએ તમે આમાં લખી શકો મહત્તમ ગતિ ઉર્જા હાફ mv² મેક્સ, h ન્યુ આપાત પ્રકાશની ઉર્જા, 5 વર્ક ફંક્શન. વર્ક ફંક્શન એટલે કે ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે જરૂરી એવી લઘુત્તમ ઉર્જા. ચલો આને આપણે સમીકરણ 1 કહીએ. કાલે આપણે બીજું સમીકરણ જોયું હતું, મહત્તમ ગતિ ઉર્જા બરાબર EV0. V0 એટલે સ્ટોપિંગ પોટેન્શિયલ. કાલે આપણે કીધું હતું કે સ્ટોપિંગ પોટેન્શિયલ હશે મતલબ મહત્તમ ઋણ સ્થિતિમાન, એનોડનું મહત્તમ ઋણ સ્થિતિમાન, ત્યારે મહત્તમ ગતિ ઉર્જાવાળા ઇલેક્ટ્રોન જ એનોડ સુધી આવે. હવે બેયમાં હાફ mv² મેક્સ એટલે કે બંનેમાં મહત્તમ, મેક્સ એટલે મહત્તમ, બંનેમાં મહત્તમ ગતિ ઉર્જા છે. તો આ બંને સમીકરણને આપણે હવે સરખાવી દઈએ. સમીકરણ 1 અને સમીકરણ 2 ને સરખાવતા ચલો સમીકરણ 1 અને સમીકરણ 2 ને સરખાવતા તો શું આવશે સ્ટુડન્ટ? સમીકરણ 1 અને તમે 2 ને સરખાવી દો તો શું થાય? બંનેમાં હાફ mv² મેક્સ તો છે તો ઈનો લખો તો શું આવે? h ન્યુ બરાબર EV0. આ બેને સરખાવી દીધા તો આ બે વયા ગયા તો શું આવી ગયું? EV0 બરાબર h ન્યુ -5. સ્ટુડન્ટ્સ આ 3 સમીકરણ
ત્રણ સૂત્ર બહુ અગત્યના, આના પરથી ઘણા બધા એમસીક્યુ આમાં પૂછાયેલા છે, હું તમને કરાવીશ. હાફ mv² મેક્સ મહત્તમ ગતિ ઉર્જા બરાબર hν માઇનસ 5. hν એટલે આપાત પ્રકાશની ઉર્જા, 5 એટલે વર્ક ફંક્શન. બરાબર, વર્ક ફંક્શનનું સૂત્ર યાદ રાખવાનું છે. શું હતું વર્ક ફંક્શનનું સૂત્ર? 5 બરાબર hν0, જ્યાં hν0 એટલે થ્રેશોલ્ડ આવૃત્તિ. પછી કાલે આપણે જોયું હતું હાફ mv² મેક્સ બરાબર EV0, V0 એટલે સ્ટોપિંગ પોટેન્શિયલ. એ બેને સરખાવ્યા એટલે ત્રીજું સૂત્ર મળ્યું, જે કોનો સંબંધ છે? સ્ટોપિંગ પોટેન્શિયલ અને વર્ક ફંક્શનનો. એ શું છે? તો કે EV0 બરાબર hν માઇનસ 5. બરાબર, તો આ ત્રણ સૂત્ર બહુ અગત્યના. અને ચોથું વર્ક ફંક્શનનું phi ઇઝ ઇક્વલ ટુ hν0. ચલો, હવે આપણે આની પહેલાં એક આલેખ દોર્યો, એનો આપણે હવે ઢાળ અને વાય અંતઃખંડ ગોતવાના છે. બરાબર, આપણે હમણાં જે આલેખ દોર્યો એ આલેખનો આપણે ઢાળ અને વાય અંતઃખંડ ગોતીએ. ચલો, કોનો આલેખ દોર્યો તો આપણે હમણાં? સ્ટોપિંગ પોટેન્શિયલ અને આવૃત્તિનો આલેખ દોર્યો તો, જે આલેખ તમને સીધી રેખા મળે છે. અને ક્યાંથી ચાલુ થયો તો એ આલેખ? hν0 થી, એટલે કે થ્રેશોલ્ડ આવૃત્તિથી. ચલો, તો હવે આપણે હમણાં સૂત્ર સાબિત કર્યું, EV0 is equal to hν માઇનસ 5. EV0, V0 એટલે સ્ટોપિંગ પોટેન્શિયલ, ન્યુ એટલે આવૃત્તિ. તો આનો જ આલેખ છે, V0 વિરુદ્ધ આવૃત્તિનો, સ્ટોપિંગ પોટેન્શિયલ વિરુદ્ધ આવૃત્તિનો. આ સૂત્ર પણ એનું જ છે, સ્ટોપિંગ પોટેન્શિયલ અને આવૃત્તિ. તો E સાથે ભાગી નાખો તમે, h/e ન્યુ E વડે ભાગી નાખ્યું. હવે અને તમારે અહીંયા એક તમારે સમીકરણ બધાને કદાચ ખબર હશે, y બરાબર mx પ્લસ c. આમાં જે xનો સહગુણક હોય m એને કહેવાય ઢાળ. શું કહેવાય? ઢાળ. અને c હોય એને કહેવાય y અંતઃખંડ. y અંતઃખંડ. બરાબર. તો હવે સ્ટુડન્ટ્સ આમાં જોઈએ કે y બરાબર mx પ્લસ c. તો x એટલે આમાં xની જગ્યાએ કોણ છે? x અક્ષ ઉપર કોણ છે? આવૃત્તિ છે. શું છે આવૃત્તિનો સહગુણક? h/e. તો આ થઈ જશે ઢાળ અને આ થઈ જશે અચળ. જે આમાં c જે અચળ, તો આમાં અચળ કોણ છે? -5/e. એ થઈ જશે y અંતઃખંડ. મતલબ એક m જેવું છે અને એક c જેવું છે. તો આપણે શું કહી શકીએ આના પરથી? તો કે V0 વિરુદ્ધ આવૃત્તિના આલેખનો ઢાળ. V0 વિરુદ્ધ આવૃત્તિના આલેખનો ઢાળ કેટલો? h/e અને y અંતઃખંડ કેટલું? -5/e. કેટલું છે y અંતઃખંડ? -5/e. બરાબર. ઢાળ કેટલો? h/e અને y અંતઃખંડ કેટલું? -5/e. y અંતઃખંડ એટલે કે y ને જ્યાં છેદે. જો હવે અગર તમે આ આલેખને અગર પાછળ લંબાવશો ને સ્ટુડન્ટ્સ, આ આલેખને અગર આપણે પાછળ લંબાવી દઈએ તો જો આને જે છેદે છે આ
એને કહેશું આપણે -5/e y અંતઃખંડ. શું કહેવાય એને? y અંતઃખંડ. અને આ એનો જે ઢાળ હોય e છે h/e. માઇનસ શું કામ આવ્યું y અંતઃખંડ? કેમ કે y ને ક્યાં છેદે? ઋણ y માં છેદે, એટલે y અંતઃખંડ શું આવે છે આમાં? -5/e. બરાબર. ચલો તો આ યાદ રાખજો. તો કે V0 એટલે કે સ્ટોપિંગ પોટેન્શિયલ વિરુદ્ધ આવૃત્તિના આલેખનો ઢાળ h/e અને y અંતઃખંડ જે છે એ -5/e. શું આવશે? y અંતઃખંડ -5/e. ચલો આવી જ રીતના આપણે હવે ત્રીજું જોઈએ. હજી એક આલેખ જોઈ લઈએ. હવે આપણે જોવાનું છે મહત્તમ ગતિ ઉર્જા વિરુદ્ધ આવૃત્તિનો આલેખ. પહેલાં એ આલેખ જોઈએ, પછી એ આલેખનો ઢાળ અને y અંતઃખંડ ગોતીએ. યાદ રાખ્યું V0 મેં તમને સાથે સાથે સાબિતીના સ્ટેપ એટલે જ લખાવું છું સ્ટુડન્ટ્સ, કદાચ ભૂલાય તો સાબિતી તો હોય જ. ચલો હવે એના પરથી જ આપણે પહેલાં આનો આલેખ દોરીશું, પછી એનો y અંતઃખંડ અને ઢાળ ગોતીએ. ચલો તો કેવી રીતના આવશે જો. હવે સ્ટુડન્ટ્સ આપણે હમણાં આલેખ દોર્યો એ કોના વિરુદ્ધનો હતો? V0 બરાબર. આપણે V0 વિરુદ્ધ Fનો આલેખ જોયો, તેમાં જોયું હતું કે V0 અને ન્યૂ એ બંને એકબીજાના કેવા પ્રમાણમાં હતા? સમપ્રમાણમાં હતા, એટલે એવો આલેખ મળ્યો હતો. બરાબર, સીધી રેખા. હવે આપણે હાફ mv² મેં આપણે EV0 આપણે સૂત્ર જોયું, તો હાફ mv² મેક્સ બરાબર શું છે? EV0. એનો મતલબ k મેક્સ ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા k મેક્સ બરાબર આમ લખી શકાય હાફ mv² મેક્સની જગ્યાએ. બરાબર, તો શું લખી શકીએ તમે આની જગ્યાએ? હાફ mv² મેક્સ એની જગ્યાએ આપણે શું લખી નાખ્યું? k મેક્સ મહત્તમ ગતિ ઉર્જા. હાફ mv² એટલે ગતિ ઉર્જા થાય, તો k મેક્સ મહત્તમ ગતિ ઉર્જા બરાબર hν - 5. તો આ બે સમપ્રમાણમાં હતા. આલેખ કેવો મળતો તો? સીધી રેખા. આપણે હમણાં સાબિતી કર્યું. તો એનો મતલબ આ બેનો આલેખ પણ કેવી રીતના મળશે? સીધી જ રેખા મળશે. તો હવે જો અગર તમે ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ, આમ તો સીધી જ વાત છે સ્ટુડન્ટ્સ, સ્ટોપિંગ પોટેન્શિયલ વખતે કેવા ઇલેક્ટ્રોન પહોંચે? એનોડનું જ્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ હોય ત્યારે કેવા ઇલેક્ટ્રોન પહોંચે? મહત્તમ ગતિ ઉર્જાવાળા જ ઇલેક્ટ્રોન પહોંચતા હોય. તો સ્ટોપિંગ પોટેન્શિયલની સાથે ડાયરેક્ટ કોનો સંબંધ આવે? તો કે મહત્તમ ગતિ ઉર્જાનો. તો હવે એનો આલેખ તમને કેવો મળશે? સીધી રેખા. બરાબર, આપણે આની પહેલાં હમણાં સાબિત કર્યું હતું. કે અગર તમે સ્ટોપિંગ પોટેન્શિયલ વધારો છો તો શું વધારવી પડે તમારે? સ્ટોપિંગ પોટેન્શિયલ હોય તો શું થાય? અહીંયા જે ઇલેક્ટ્રોન છે એને વધારે અપાકર્ષણ બળ લાગે, તો વધારે અપાકર્ષણ બળ લાગે તો તમારે શું વધારવી પડે? એની ઉર્જા વધારવી પડે. અને ઉર્જા ક્યારે વધે? જ્યારે શું વધે? જો તો આ બધા સમપ્રમાણમાં છે. તો હવે આપણે કોનો આલેખ દોરીએ છીએ? એની ઉર્જાનો. તો ઉર્જા ક્યારે વધે? જ્યારે આવૃત્તિ વધે. તો પહેલાં આપણે રિઝલ્ટ એ લખ્યું હતું ને, ક્યારે વધે ફોટો ઇલેક્ટ્રોનની ઉર્જા? આવૃત્તિ વધારતા ફોટો ઇલેક્ટ્રોનની ઉર્જામાં વધારો થાય છે. તો કે એનો મતલબ પાછો એવો થયો કે ફોટો ઇલેક્ટ્રોનની ઉર્જા, મહત્તમ ગતિ ઉર્જા એ કોના સમપ્રમાણમાં હોય? આવૃત્તિના.
બરાબર. જો સ્ટોપિંગ પોટેન્શિયલ વધારો તો ઉર્જા વધારવી પડે, કેમ કે અપાકર્ષણ બળ લાગતું હોય અને ઉર્જા ક્યારે વધે તો કે આવૃત્તિ વધે. તો પણ આ પણ આલેખ ક્યારે સાચો પડે? ઉત્સર્જન ચાલુ ક્યારે થાય તો કે થ્રેશોલ્ડ આવૃત્તિ પછી. ચલો હવે આમાં ઢાળ ગોતવો હોય તો હવે આપણે આમાં ઢાળ ગોતવાનો છે. કોનો આલેખ છે આ? શું સૂત્ર છે? આલેખ કોનો છે? કેમેક્સ મહત્તમ ગતિ ઉર્જા વિરુદ્ધ આવૃત્તિનો શું હતું? y બરાબર mx પ્લસ c. m એટલે ઢાળ અને c એટલે y અંતઃખંડ. ચલો બરાબર. તો શું આવશે હવે એમાં? આમાં જો આ x નો સહગુણક એટલે m. x અક્ષ ઉપર કોણ છે? આવૃત્તિ. તો શું છે આવૃત્તિનો સહગુણક? h. તો h ને કહેશું ઢાળ અને આને કહેશું y અંતઃખંડ. તો શું નોંધ લખીએ આપણે? કેમેક્સ વિરુદ્ધ આવૃત્તિ, આપાત પ્રકાશની આવૃત્તિના કેમેક્સ એટલે કોની ઉર્જા? ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ઉર્જા. ફોટો ઇલેક્ટ્રોનની ઉર્જા ક્યારે વધે? જ્યારે આપાત પ્રકાશની આવૃત્તિ વધારો. તો કેવો આવશે એના આલેખનો ઢાળ? તો કે ઢાળ આવશે h. ઓલામાં શું આવ્યું હતું? v0 વિરુદ્ધ હતું તો h/e. આમાં ખાલી h. અને y અંતઃખંડ ચલો અને y અંતઃખંડ શું આવશે? તો કે -5. શું આવ્યું? y અંતઃખંડ અચળ શું છે આમાં? -5. ચલો અગર તમે આને પાછળ લંબાવશો તો ઈ જે છે એ ક્યાં અહીંયા છેદશે? y ને -5 માં. y ને જ્યાં છેદે એને y અંતઃખંડ. ઓલામાં શું હતું? y. ઓલામાં બેમાં v0 વિરુદ્ધ v હોય તો બંનેમાં h/e આવતું, ઢાળમાં આવતું h/e, અંતઃખંડમાં આવતું -5/. આમાં h અને આમાં ખાલી -5, e નહીં આવે. ચલો તો આપણે બે આલેખ જોયા, હજી બે બાકી, એ પણ જોશું. હવે એ પહેલાં આ આલેખના રિલેટેડ આપણે થોડા સમ કરીએ. ચલો હવે અહીંયા તમને એક આલેખ આપી દીધો છે. પાછું જોવો શું છે તો કે કોનો આલેખ આપણને આપેલો છે? તો કે સ્ટોપિંગ પોટેન્શિયલ V0 વિરુદ્ધ આપાત પ્રકાશની આવૃત્તિ. સ્ટોપિંગ પોટેન્શિયલ V0 વિરુદ્ધ આપાત પ્રકાશની આવૃત્તિનો અહીંયા એક આલેખ છે આપેલો છે. રકમમાં શું છે રકમ? જો ચલો AB અને અહીંયા BC એવું આપેલું છે. તો તમારે આમાં ગોતવાનું છે પ્લાન્ક અચળાંક H. કોનો આલેખ છે આ? સ્ટોપિંગ પોટેન્શિયલ V0 વિરુદ્ધ આવૃત્તિનો આલેખ છે. સ્ટોપિંગ પોટેન્શિયલ વિરુદ્ધ V0 નો આલેખ. સ્ટોપિંગ પોટેન્શિયલ V0 વિરુદ્ધ આવૃત્તિનો આલેખ. અને એમાં આપણે H ગોતવાનું છે. ઓપ્શન કંઈક આવા છે.
ચલો હવે તમારે શું ગોતવાનું છે સ્ટુડન્ટ્સ? આમાં એચ ગોતવાનો છે. તો હવે એચ ક્યાંથી મળે? તમને આનો ઢાળ મળી જાય. જો આનો ઢાળ હોય શું, આપણે વાત થઈ હતી એચ બાય. પણ કોઈ પણ રેખાનો તમે ઢાળ ગોતો કેમ? તમને આગળ આવ્યું હોય છે. ઢાળ ગોતવા માટે તમારે શું લેવું પડે? વાય યામનો ફેરફાર અને છેદમાં એક્સ યામનો ફેરફાર. બરાબર. જો ન ખબર હોય યાદ રાખજો. હવે તો કે માની લો કે તમને આ તો આપણે ખબર હોય વાય, આ એક્સ તમે ગોઈતો હશે ઘણી વાર. તો ઢાળ તમે કેમ ગોતો? રિવાઇઝ કરી લઈ પાછું. તો કે ધારો કે અહીંયા આ x1 આવે છે, અહીંયા x2 આવે છે. અહીંયા એને અનુરૂપ વેલ્યુ y આવે છે, અહીંયા y2 આવે છે. તો ઢાળ એટલે y યામનો ફેરફાર. ઢાળ એટલે શું થાય? તો કે y યામનો ફેરફાર. કોઈ પણ રેખાનો ઢાળ એટલે y યામનો ફેરફાર છેદમાં x યામનો ફેરફાર. હે ને? શું થાય? y યામનો ફેરફાર છેદમાં કેટલો છે y યામનો ફેરફાર? આ જે છે આ અહીંયા એ y યામનું છે. તો કેટલો છે એ ફેરફાર? તો કે આ છે y2 માઇનસ y1, આ છે x2 માઇનસ x1. તો કેટલો છે y યામનો ફેરફાર? y2 માઇનસ y1 અપોન ઘણા નામ યાદ રાખી રહી ડેલ્ટા y અપોન ડેલ્ટા x. ઢાળની વ્યાખ્યા યાદ રાખજો. ઢાળ એટલે y યામનો ફેરફાર છેદમાં x યામનો ફેરફાર. બરાબર. તો કોઈ પણ રેખાનો ઢાળ એટલે આવી રીતના યાદ રાખવાનું. બરાબર. તો હવે શું થાય? આમાં ઢાળ શું થશે? તો કે પાછું ઢાળ એટલે y યામમાં ફેરફાર છેદમાં x યામમાં ફેરફાર. કેટલો છે y યામનો ફેરફાર? મતલબ એ કેટલું છે? આટલું અંતર AB. આ અંતર કેટલું છે? BC કે CB ગમે એ કયો તે ચાલે. y યામનું AB અને BC. તમને એવું ન યાદ હોય તો ઘણાને tan થીટા યાદ હશે તો એ થયું. ઘણાને એમ યાદ હોય ઢાળ બરાબર tan થીટા તો પણ ચાલે. tan થીટા એટલે એ જ થાય સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. બરાબર. આમાં એવું જ થશે. tan થીટા લેશો એટલે સામે કોણ મળશે તમને? ઘણાને એમ યાદ હોય કે ઢાળ એટલે tan થીટા તો એ ચાલે. tan થીટા એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. પણ એમાં જે થીટા હોય એ યાદ રાખવાનો. જે થીટા હશે એ એક્સ અક્ષ સાથેનો ખૂણો હોવો જોઈએ. આમાં tan થીટા લ્યો તો એ જ મળે તમને. tan થીટા એટલે AB બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. એટલે તમને ઢાળ મળી જશે. બરાબર. ઢાળ એટલે tan થીટા અથવા તો y યામનો ફેરફાર છેદમાં x યામનો ફેરફાર. AB લખો કે AB અપોન BC અને BA લખો કે CB લખો, એમાં કંઈ વાંધો નહીં. અને શું હતું આમાં? કોનો આલેખ છે? આલેખ કોનો હતો? V0 એટલે કે સ્ટોપિંગ પોટેન્શિયલ વિરુદ્ધ આવૃત્તિ. સ્ટોપિંગ પોટેન્શિયલ વિરુદ્ધ આવૃત્તિના આલેખનો ઢાળ શું થાય છે? સ્ટોપિંગ પોટેન્શિયલ વિરુદ્ધ આવૃત્તિના આલેખનો ઢાળ શું હતો? h/e. બરાબર. ચલો તો હવે અહીંયા ઢાળની જગ્યાએ લખી નાખીએ આપણે h/e. તો શું જવાબ આવશે તમારો છેલ્લો? h બરાબર e ઇન્ટુ AB/BC. બરાબર. ચલો હવે તો કયો ઓપ્શન આવશે? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ.
ચલો હવે તમને જે આલેખ આપેલો છે એ આલેખ છે ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા. હવે તમને જે આલેખ આપેલો છે એ કોનો છે? તો કે ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા જે ઇલેક્ટ્રોન વોલ્ટમાં છે. ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા વિરુદ્ધ આવૃત્તિનો આલેખ આપેલો છે. જે આવૃત્તિ કેમાં છે? હર્ટ્ઝમાં. બરાબર. કેનો આલેખ આપેલો છે? તો કે ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા વિરુદ્ધ આવૃત્તિનો આલેખ. અને ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા હર્ટ્ઝમાં છે અને ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા ઇલેક્ટ્રોન વોલ્ટમાં છે અને આવૃત્તિ હર્ટ્ઝમાં છે. ચલો હવે અહીંયા આપેલું છે તમને 10⁻15. કેટલા આપેલા છે? 10⁻15. અહીંયા ઉર્જા આપેલી છે 3 એટલે 3 ઇલેક્ટ્રોન વોલ્ટ. ચલો આ આલેખ શરૂ ક્યાંથી થતો હોય? તમને ખબર હશે ક્યાંથી શરૂ થાય આલેખ? તો કે આ આલેખ જ્યાંથી શરૂ થાય એ શું હોય? થ્રેશોલ્ડ આવૃત્તિ. અને એ જ આમાં આપણે ગોતવાની છે. ચલો લ્યો, આલેખ શરૂ ક્યાંથી થાય? થ્રેશોલ્ડ આવૃત્તિથી. અને થ્રેશોલ્ડ આવૃત્તિ જ તમારે ગોતવાની છે. અને ઓપ્શન કંઈક આવા છે. वन इंटू 10⁻4 हर्ट्स, 10⁻14 हर्ट्स, 1.5 इंटू 10⁻14 हर्ट्स, 2.1 इंटू 10⁻14 हर्ट्स અને 2.7. ચલો જેને આવડે મારી સાથે ટ્રાય કરો, ઢાળથી ટ્રાય કરજો, કેમ કે આનો ઢાળ આપણને ખબર હોય એચ, અને એચની કિંમત આપણે જાણતા હોય. કેનો આલેખ છે આ? આમાં એચ બાય ને ઈ નહીં આવે હો. કોનો આલેખ છે આ? કેમેક્સ વિરુદ્ધ આવૃત્તિનો આલેખ. એનો ઢાળ કેટલો હતો? એમ એટલે ઢાળ કેટલો આવતો? એનો ઢાળ એચ. ભૂલાઈ ગયું હોય તો તમે જોઈ શકો છો આગળ. કેમેક્સ વિરુદ્ધ આવૃત્તિના આલેખનો ઢાળ શું હતો? એચ. ચલો તો કેમેક્સ વિરુદ્ધ આવૃત્તિના આલેખનો ઢાળ શું મળે તમને? તો કે એચ મળે. હવે તો આપણે ઢાળ એટલે તો શું થાય? હમણાં તમને કીધું હતું. તો કે ઢાળ એટલે tan θ યાદ રાખો તોય ચાલે. બરાબર, tan θ યાદ રાખો તોય ચાલે. સામેની બાજુના છેદમાં પાસેની બાજુ, જેમ તમને ઠીક લાગે એમ. અને અથવા તો y યામનો ફેરફાર છેદમાં x યામનો ફેરફાર. તો ધારો કે અહીંયા આ તમે tan θ લ્યો તોય બધું સરખું જ થશે. અને આપણે પહેલાં નામ આપવું પડશે AB અને અહીંયા નામ આપી દઈએ C. તો ઢાળ એટલે y યામનો ફેરફાર એટલે AB અને BC. અથવા tan θ લ્યો તો પણ સામેની બાજુ એટલે કે AB, પાસેની બાજુ એટલે BC. તો કેટલું આવશે? AB કેટલું આવશે? A ની સામે શું છે? 3. B ની સામે અહીંયા 0. તો 3 - 0 પણ ઇલેક્ટ્રોન વોલ્ટમાં. BC કેટલું આવશે? તો કે 10⁻15 - μ0. અને H 6.6
હવે આમાંથી તમારે આ ન્યૂ ઝીરોને કરતા બનાવવાના છે, બરાબર. હાલો, તો પહેલાં તો 1 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાનો એસઆઈ એકમ શું હોય? જૂલ. તો આ 1 ઇલેક્ટ્રોન વોલ્ટને તમારે જૂલમાં ફેરવવું પડે. આ 1 ઇલેક્ટ્રોન વોલ્ટને તમારે જૂલમાં ફેરવવું પડે. તો કે 1 ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે 1 ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે 1.6 × 10⁻⁻19 જૂલ, બરાબર. કેમ કે ઉર્જાનો એસઆઈ એકમ જૂલ હોય, બધું એસઆઈ એકમમાં લેવાનું હોય. એચનો પણ એકમ શું હોય? જૂલ સેકન્ડ. તો તમારે ફેરવવું પડશે અને જૂલમાં. તો હાલો, ફેરવી નાખ્યું. ઇલેક્ટ્રોન વોલ્ટની જગ્યાએ 1.6 × 10⁻⁻19, અહીંયા 10⁻15 ન્યૂ ઝીરો, 6.6 × 10⁻34. ચલો, આ આખાને સામે લઈ જાઉં તો 3 × 1.6 ડિવાઇડ બાય 6.6 10⁻15 ન્યૂ ઝીરો. તો સ્ટુડન્ટ 16 અને 6.6 એટલે મેં તમને કીધું તો આમાં કેન્સલ કરી દેવાનું. એકચ્યુઅલમાં તો 16 × 4 શું થાય? 64. બટ અહીંયા આપણે 16 × 4 66 લઈને આને કેન્સલ કરી દઈએ, બરાબર. કેમ કે થોડુંક રાઉન્ડ ઓફ કરશું તો જ આપણો આન્સર મળે. તો પછી કેટલું રહેશે? 3/4 રહેશે. ચલો, તો શું આવશે હવે? તો કે અહીંયા 16 અને અહીંયા 4 એટલે 3/4. તો 3/4 એટલે 0.75 ઇન્ટુ કેટલા થઈ જશે? 10⁻15. ચલો, તો કેટલો આવશે? ન્યૂ ઝીરો બરાબર એને કરતા બનાવો તો 10⁻15 એટલે 10⁻15 તમે આમ લખી નાખો એવું હોય તો 1 × 10⁻15 minus 0.75 into 10⁻15. 1 minus 0.75 એટલે 0.25. ન્યૂ ઝીરોને કરતા બનાવી દીધું અને એક પોઈન્ટ શિફ્ટ કરી દીધો એટલે 2.4 into 10⁻15. આમાં ધ્યાન રાખવાનું, ઘણી વાર આવું આવશે 1.6/6.6 ઘણા સમમાં આવશે તો એને તમારે 66 લઈ, આમ તો 64 થાય પણ આપણે રાઉન્ડ અપ લઈને ઉડાડી દેવાનું, આવી જ જશે જવાબ નજીકમાં. 2.4 અહીંયા 2.7 નજીકમાં આવી જાય, બરાબર. ચલો હવે નેક્સ્ટમાં જોઈએ. ચલો હવે સ્ટુડન્ટ્સ એક ક્વેશ્ચન છે, જોઈએ. હવે પાછું સ્ટોપિંગ પોટેન્શિયલ વિરુદ્ધ આવૃત્તિના આલેખ આપેલા છે, પણ બે ધાતુ માટે આપેલા છે. આ ધાતુ A માટે અને આ ધાતુ B માટે. ચલો બરાબર. હવે તમારે એમાં શું નક્કી કરવાનું છે તો કે કયા ધાતુ માટે વર્ક ફંક્શન વધારે હશે. શું નક્કી કરવું છે આમાં આપણે તો કે કયા ધાતુ માટે વર્ક ફંક્શન વધારે હશે.
કયા ધાતુ માટે વર્ક ફંક્શન વધારે હશે? આવો આલેખ આપેલો છે બે ધાતુ માટે. આવો આલેખ આપેલો છે. કોનો આલેખ છે? 𝜇0 વિરુદ્ધ આવૃત્તિનો. અને કીધું છે કે કયા આલેખ માટે, કઈ ધાતુ માટે, ધાતુ એ કે ધાતુ બી, કોના માટે વર્ક ફંક્શન વધારે હશે? તો સ્ટુડન્ટ્સ આમાં વર્ક ફંક્શન આવે કેમાં? તો કે વાય અંતઃખંડમાં. યાદ કરો જોઈ તો કે V0 વિરુદ્ધ આવૃત્તિના, V0 એટલે કે સ્ટોપિંગ પોટેન્શિયલ વિરુદ્ધ આવૃત્તિના આલેખનો ઢાળ શું હતો? V0 વિરુદ્ધ ન્યુના આલેખનો આલેખ માટે શું હતો? વાય અંતઃખંડ. વાય અંતઃખંડ આપણે શું કહેતા હતા? C બરાબર -π/e. હવે આકૃતિ પરથી જો કોનો વાય અંતઃખંડ વધારે છે, એના માટે તમારે આ બંનેને લંબાવવાનું. ચલો, કોનો વાય અંતઃખંડ વધારે છે? આપણે આ C એટલે વાય અંતઃખંડ, બરાબર. અને આ કોનું છે? બીજો વાય અંતઃખંડ B નો. તો કોનો વાય અંતઃખંડ તમને વધારે લાગે છે સ્ટુડન્ટ્સ? B નો વાય અંતઃખંડ વધારે છે. જુઓ, વાય અંતઃખંડ એટલે વાયને જ્યાં છેદે, તો B નો વાય અંતઃખંડ વધારે છે. તો B નો વાય અંતઃખંડ વધારે. શું થાય વાય અંતઃખંડ એટલે? -π/a. એ તો બંનેમાં સરખું હોય. ચલો, તો કોનું વર્ક ફંક્શન વધારે છે? બીનું વર્ક ફંક્શન વધારે છે, બરાબર. તો બીનું વર્ક ફંક્શન એ કરતાં વધારે છે. કે વાય અંતઃખંડ, આમ તો એમ યાદ રાખી લેવાનું કે જેનો વાય અંતઃખંડ વધારે એનું વર્ક ફંક્શન વધારે. માઇનસ તો ખાલી એટલું બતાવે છે કે માઇનસ તમે મૂલ્યમાં અહીંયા ન લ્યો તોય હાલે. માઇનસ એટલું બતાવે છે કે વાય અંતઃખંડને વાયને ઋણમાં છેદે છે, બસ એટલું જ, બીજું કંઈ નહીં, બરાબર. એટલે માઇનસ તમે કદાચ અહીં ન લ્યો તોય ચાલે. તો જેનો આપણે એમ યાદ રાખી લઈશું, એક નોંધ લખી લ્યો કે વાય અંતઃખંડ જ્યાં વધારે એનો વર્ક ફંક્શન વધારે. તો કોનું વાય અંતઃખંડ વધારે છે? બીનું. તો બીનું વર્ક ફંક્શન વધારે.